औकात में रहो। ये शब्द बीजेपी विधायक और क्रिकेटर रविंद्र जडेजा की पत्नी रिवाबा जडेजा के हैं, वही रिवाबा जिनकी तस्वीरें आईपीएल फाइनल के बाद भी खूब वायरल हुई थी। ये शब्द सामान्य नहीं है और ज़्यादा असामान्य तब हो जाता है जब पता चलता है कि जिन दो महिलाओं से रिवाबा जडेजा की तूतू महम है और बहसबाजी चल रही है उनमें से एक गुजरात के जामनगर से बीजेपी सांसद पूनम माडम है और दूसरी तरफ साड़ी में दिख रही बीजेपी की ही मेयर बीना कोठारी है। रिवाबा बिल्कुल तमतमाई हुई नजर आ रही हैं। एक वीडियो देख लीजिए फिर कॉन्टेक्स्ट बताते हैं। गुजराती नहीं समझ आती तो हम बता देते हैं, ओवर स्मार्ट मत बनो, भूल मत जाओ कि आप मेयर से बात कर रही हैं, आवाज नीचे रखें, कुछ ऐसी बातें हों। पहली दफे के विधायक रिवाबा आपा खोती हुई नजर आई। दरअसल हुआ यह था कि जामनगर में महानगर पालिका का एक कार्यक्रम था, उसमें विधायक सांसद मेयर सब पहुंचे थे। कार्यक्रम शहीदों को श्रद्धांजलि को लेकर था। उस दौरान ये बहस हो गई। रिवाबा का आरोप है कि बीजेपी सांसद पूनम माडम ने कार्यक्रम में जाने से पहले चप्पल नहीं उतारी। इस पर रिवाबा ने कुछ कहा तो पूनम माडम ने भी जवाब दिया। बातों का सुलगना वहीं से शुरू हुआ और फिर मेयर और रिवाबा के बीच बहस होने लगी। बात औकात तक चली गई। अनुशासन की बात करने वाली पार्टी में मीडिया के सामने, कैमरे के सामने अनुशासन ताक पर रख दिया गया। बीच बचाव करते हुए सांसद पूनम माडम ने कहा कि ऐसा मत कहो, वो उम्र में बड़ी है। इसके जवाब में रिवाबा ने कहा, कैसे बड़ी है वो, मैंने विधानसभा चुनाव में देख लिया है। तू तड़ाक करके बात होने लगी। एक ही पार्टी का होकर इस तरह से लड़ना खबर बन गया। इसके बाद रिवाबा ने सफाई भी दी, उसे सुनिए। एमपी श्रीए जोर थी एवा कोट કર્યું જે પ્રેસ મીડિયા હતું ત્યાં કોર્પોરેશનના અધિકારીઓ હતા અને ભાજપ પરિવાર હતો કે પ્રધાનમંત્રી શ્રી અને રાષ્ટ્રપતિ શ્રી પણ આવા કાર્યક્રમોમાં ચપ્પલ ઉતારતા નથી હોતા પણ અમુક ભાન વગરના લોકો કે જેમને કંઈ ભાન નથી પડતી એવા લોકો એક્સ્ટ્રા ઓવર સ્માર્ટ થઈ અને ચપ્પલ કાઢે છે આ એમનું સ્ટેટમેન્ટ હતું એટલે મારે ન છૂટકે કે જ્યારે સેલ્ફ રિસ્પેક્ટની વાત આવે અને આવા કોઈ પ્રસંગ કે જે શહીદના કાર્યક્રમમાં આપણે એક્સ્ટ્રા ટ્રિબ્યુટ આપીને આપણે ચપ્પલ ઉતારી અને એમને જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવતા હોઈએ ત્યારે આવા કાર્યક્રમમાં એમની આ જે ટિપ્પણી હતી એ મને માફક ના આપી અને એક સેલ્ફ રિસ્પેક્ટના ભાગરૂપે મેં એમણે કીધું કે બેન તમે જે આ કાર્યક્રમને અંતર્ગત મારા વિશે જે ટિપ્પણી કરી છે એ ઇનઅપ્રોપ્રિએટ છે બરાબર પ્રસંગ સાથે એને કોઈ લેવા દેવા નથી મેં પાર્ટી વિરુદ્ધનું કોઈ કામ નથી કર્યું મેં તમને ડિસરિસ્પેક્ટ નથી કર્યું મેં એક્સ્ટ્રા રિસ્પેક્ટ આપણા શહીદો માટે દાખવ્યું છે અને જેટલા પણ ડેલિગેટ્સે મારા પછી ચપ્પલ આપી કાઢી અને ટ્રિબ્યુટ્સને એક ટ્રિબ્યુટ આપ્યું છે એ કોઈ ખોટી વાત નથી તો એમના તરફથી એવી કમેન્ટ હતી કે હું તમને કાંઈ નથી કહેતી બટ અલ્ટિમેટલી મેં જ પહેલા ચપ્પલ કાઢી અને ટ્રિબ્યુટ આપવાનો પ્રયાસ કર્યો હતો કે હું બીનાબેનને કહું છું એટલે મેં એને એમ કીધું મેં કીધું તમે જે કોઈ વ્યક્તિને કહેતા હોય તો એમના નામજોગ વાત કરો અથવા તો એમને પર્સનલી કહો જાહેર મંચ ઉપર આવી કોમેન્ટ્સ કરવી એ અપ્રોપ્રિએટ નથી એટલે એમાં બીનાબેન સાથે કોઈ સંલગ્ન વાત નથી મારી અને એમપી મેડમ વચ્ચે જ આ સંવાદ થયેલો રિવાબા સે જબ પૂછા ગયા કે આપને ઓકાત કી બાત ક્યું કી ઇસ પર વો બોલી મુજે ઓવર સ્માર્ટ બોલા ગયા તો મેને અપની સેલ્ફ રિસ્પેક્ટ કે લિયે સામને બોલ દિયા સવાલ મેયર બીના કોઠારી સે ભી હુઆ ઉન્હોને ક્યા કહા વો ભી સુનિયે એ અમારો ભારતીય જનતા પાર્ટીનો પારિવારિક મામલો છે એટલે એના બાબતમાં હું કોઈ કોમેન્ટ કરું બીના કોઠારીને એસે બીજેપી પરિવાર કી આપસી વાત બતાકર કોમેન્ટ કરને સે મના કર દિયા ખબર કિયે જાને તક સાંસદ પૂનમ માડમ કી ભી પ્રતિક્રિયા નહીં આઈ આયેગી તો વો ભી આપકો સામને બતાયેંગે ફિલહાલ બીજેપી સાંસદ મેયર ઓર વિધાયક તીનો કી આપસી લડાઈ સોશિયલ મીડિયા પર જમકર વાયરલ હે આપ ઇસ પૂરી ખબર પર ક્યા સોચતે હૈ कमेंट में जरूर बताइएगा। सारी जानकारी जुटाई थी मेरे साथी अभिनव पांडे ने। मेरा नाम है सोनल। देश और दुनिया की तमाम खबरों के लिए देखते रहिए द लल्लन टॉप। शुक्रिया।